ઓકે, ચાલો હવે જે ટેલર એક્સપાન્શન આપણે શીખીએ છીએ એમાં હવે આગળ જોઈએ કઈ રીતના એક્ઝામ્પલ એને સોલ્વ કરાય. કાલ તમને એક બે એક્ઝામ્પલ સ્ટાર્ટ કરી દીધા છે. ઓકે, એક એક્ઝામ્પલ આપણે કાલ સોલ્વ કર્યું તો આજે હવે આપણે એક્ઝામ્પલ ઉપર બે લેક્ચર આપણે એક્ઝામ્પલ ઉપર ફોકસ કરશું. પછી જેટલા એક્ઝામ્પલ કરાવો એ જ રકમ તમારે કરવાની છે. ઓકે, બીજી એક્સ્ટ્રા રકમની કોઈ જરૂરિયાત નથી. અહીં જે એક્ઝામ્પલ કરાવો એ ખાસ તમારે જોઈ લેવાના, એમાંથી જ એક્ઝામ્પલ હશે. 99% પ્રોબેબિલિટી એની જ છે. 1% ઇનકેસ રકમ ચેન્જ કરે તો એવું કોઈ ફંક્શન ના મૂકે કે જેનું ડેરિવેટિવ બહુ લાંબુ હોય, પાર્શિયલ ડેરિવેટિવ બહુ લાંબુ હોય, એવું ક્યારેય મૂકે નહીં. તો એક વખત આપણે ફરી વખત એક્સપાન્શન લખીએ તો શું થાય? f of x, y is equal to f of 0, 0 મેક્લોરિન ફોર્મમાં જ લખશો પ્લસ x fx 0, 0 પ્લસ y fy 0, 0 અહીં 1/1 નો ફેક્ટોરિયલ મૂકે. ઓકે, પ્લસ 1/2 ફેક્ટોરિયલ x² ફંક્શન નો 2 ટાઈમ ડેરિવેટિવ વિથ રિસ્પેક્ટ ટુ x પ્લસ 2 into xy ફંક્શન ઓફ x, y એટલે ફંક્શન નો y ની સાપેક્ષ પાર્શિયલ ડેરિવેટિવ પછી x ની સાપેક્ષ અથવા x ની સાપેક્ષ પહેલા કરો અને પછી y ની સાપેક્ષ કરો તો પાર્શિયલ ડેરિવેટિવ છે એ ઇક્વલ આન્સર આપે છે. ઓકે, ફંક્શન ઓફ xy 0, 0 plus y² function of 2 times y okay and so on. તો આ જે સિરીઝ છે એ કઈ છે? મેક્લોરિન સિરીઝ છે. ઓકે, ટેલર સિરીઝમાં જ્યારે તમે a અને b નો ફંક્શન મૂકો અને a અને b નો ફંક્શન જે મૂકીએ છે એની વેલ્યુ આપણે 0 લઈએ. શું લઈએ? 0. તો એ મેક્લોરિન સિરીઝ કહેવાય છે. કાલ આપણે e પાવર x log 1 plus y નો એક્ઝામ્પલ આપણે સોલ્વ કર્યો હતો. આજે આપણે બીજા બે એક્ઝામ્પલ ગણી અને કઈ રીતના સોલ્વ થાય છે એની ચર્ચા કરવાની છે. ઓકે, આજનો લેક્ચર ફક્ત 30 મિનિટનો જ બનાવશું. ચાલો એક એક્ઝામ્પલ લઈએ જેથી આપણને ખ્યાલ આવે. રકમ એ કહેવા માંગે છે, રકમ લખી નાખીએ આપણે. હવે કન્ટિન્યુ નામ આપે તો કાલના એક્ઝામ્પલ 1 અને આપણે 2 નામ આપી દઈએ. expand e to the power x sin y in power of x and y. Power of x and y પરંતુ અમે મેન્શન કરેલું છે. શું કરેલું? x and y up to third degree term. ઓકે, આ રીતનો એક્ઝામ્પલ બહુ ઓછો જોવા મળે છે પરંતુ આપણે એક એક્ઝામ્પલ આવો પણ સોલ્વ કરી નાખીએ જેથી તમને ખ્યાલ આવે કે આ શું કહેવા માંગે છે. શું કીધું છે? expand e power x sin y. expand e power x sin y. e power x sin y કેટલા ટર્મ સુધી કીધા છે? THRID એટલે કે થર્ડ, એટલે કે ટર્મ અપ ટુ જે પાવર નો મતલબ શું થાય? ઘાત. તો કેટલી ઘાત સુધી એક્સપાન્શન કરવાનો? xy ની 3 ઘાત સુધી એક્સપાન્શન કરવાનો. આપણે જે મેક્લોરિન સિરીઝ લખીએ એ કેટલા સ્ટેપ સુધી આપણે લખીએ છીએ? 2 સ્ટેપ સુધી લખીએ. હવે આપણે કેટલા સ્ટેપ સુધી લખવાની? 3 સ્ટેપ સુધી લખવાની. તો 3 સ્ટેપ ને કઈ રીતના? તો 3 સ્ટેપ નું એક્સપાન્શન તમને ખબર હોવી જોઈએ કે x y નો ઘન છે તો એનું એક્સપાન્શન શું થાય? જે આનું ખાલી સિમ્પલ ફેક્ટરાઇઝેશન આપણે જે યુઝ કરીએ તો એ શું થાય? તો આપણને ખબર છે કે x નો ક્યુબ પ્લસ 3x² y પ્લસ 3xy² પ્લસ y ક્યુબ આ એનો એક્સપાન્શન છે. ઈઝીલી આપણને ખબર છે 3x² y. તો ઈ જ સેમ વસ્તુ x ફંક્શન ઓફ x એટલે કે del by del x પ્લસ y ફંક્શન ઓફ y હોલ ક્યુબ અથવા કે અને આપણે આ રીતના હું તમને ડિનોટ કરું તો વધારે ઈઝી પડશે. અમે x સ્ટેપ આગળનો લઈશું. x del by del x plus y
del y ક્યુબ અહીં 1/3 ફેક્ટોરિયલ એન્ડ ધ ફંક્શન ઓફ xy એટલે ફંક્શન ઓફ અહીં આપણે શું લખીએ 0 0. તો હવે આ વસ્તુને આપણે મેચ કરી તો શું થાય પહેલા પદનો ક્યુબ એટલે x ક્યુબ ફંક્શન ઓફ x આવશે. ઓકે ખાલી આ સમજાવું જ્યારે હું એક્ઝામ્પલ કરીશ ત્યારે તમને લખાવી છે તે ઓકે આ રીતના આવશે. દેખાય છે કે પ્રકાશ લડે છે ના દેખાય છે. ચાલો પ્લસ 3 ટાઈમ x નો વર્ગ ઇન્ટુ y તો ફંક્શન નું બે વખત x ની સાપેક્ષે પછી y ની સાપેક્ષે પ્લસ 3x 0,0 આગળ છે સમજી જાજો 3xy2 તો ફંક્શન નું x ની સાપેક્ષે બે વખત y ની સાપેક્ષે સ્ક્વેર છે એટલે બે વખત y ની સાપેક્ષે at point 0,0 and the last point y cube f y y y 0,0. તો ત્રણ પાવર સુધી કીધી કેટલી પાવર સુધી જવાનું છે અપ ટુ થર્ડ ટર્મ સુધી એટલે કે ત્રણ સ્ટેપ સુધી પાવર ની ગામ કેટલી આવી છે ત્રણ આવી છે. તો તમારે આ રીતના એનું એક્સપાન્શન થાય કે આ રેટ જ આવું પૂછાય બાકી બે સ્ટેપ સુધી એક્ઝામ્પલ પૂછાય પરંતુ એન્જિનિયરિંગ બુકમાંથી મેં એક્ઝામ્પલ લીધેલો છે એટલે કે આમાં ત્રણ સ્ટેપ સુધી આપેલું છે. ઓકે કોઈ વાંધો નહીં આપણે ઈઝી છે આપણે ગણી શકીએ એવું છે. ત્રણ સ્ટેપનો એક્સપાન્શન આપણે યાદ હોવું જોઈએ. ચાલો હવે આપણે એને એક્ઝામ્પલ સોલ્વ કરીએ એટલે કે ફાઇનલ થઈ ગયું ભાઈ મારે આ વસ્તુ તો જોઈએ જ છે આ વસ્તુ મારે જોઈએ છે fxxx fxxy fxyy and fyy. ઓકે હવે તો આપણું ફંક્શન શું છે સોલ્યુશન લખીએ આપણે. યાદ રાખજો આ બે વખત મારે બોર્ડ સાફ કરવું પડશે કારણ કે આ બોર્ડ નાનો છે એટલે લખાઈ જાય કે તમારે એને શું કરવાનું છે સ્ક્રીનશોટ લઈ નાખજો એટલે હું સાફ કરી નાખીશ. ચાલો ફંક્શન ઓફ x, y is equal to e power x sin y. ઓકે આ આપણું ફંક્શન છે જે કેટલા વેરીએબલ ઉપર ડિપેન્ડ છે x and y વેરીએબલ ઉપર ડિપેન્ડન્ટ છે. તો therefore ફંક્શન ઓફ 0,0 શું થશે તો આમાં આપણે વેલ્યુ મૂકશું તો e પાવર 0 sin 0 0 into 1 it means શું આવશે 0 આવશે. સમજાય કે ના સમજાય આરામથી સમજાઈ જાય છે ખાલી તમે જો કઈ રીતના હું અહીંયા મૂકું છું કિંમત. ઓકે ચાલો હવે શું કરશું આમાં તમે વિચારો કે હવે આપણે આમાંની પછીનો સ્ટેપ છે તો પછીનો સ્ટેપ આપણે પહેલા સ્ટેપ જેવું લેશું તો પહેલા સ્ટેપ મુજબ શું થવાનું છે પહેલા સ્ટેપ મુજબ આપણે ખબર છે કે ભાઈ પહેલા સ્ટેપ મુજબ fx ફાઇન્ડ આઉટ કરવું પડશે આપણે. તો fx એટલે e પાવર x નું ડેરિવેટિવ પાર્શિયલી ડેરિવેટિવ છે એટલે sin y કેવું હશે કોન્સ્ટન્ટ પડ્યું રહેશે તો sin y it means function of x 0,0 આગળ ફરી વખત e નું ફંક્શન આપે છે તો વેલ્યુ શું આવશે e પાવર 0 sin 0 0 કારણ કે આપણે 0,0 આગળ ફાઇન્ડ આઉટ કરવાનો છે. function of y e પાવર x sin નું પાર્શિયલ ડેરિવેટિવ શું થાય cos y એટલે fy 0,0 is equal to e પાવર 0 cos 0 ની વેલ્યુ 1 it means 1 into 1 શું આવશે 1 આવશે. વેલ્યુ શું આવશે 1 આવશે. ચાલો જવાબ એ આપણે યાદ રહી ગયું છે કે કઈ રીતના એને આપણે કિંમત મૂકવાની. શું આવશે cos 0 ની વેલ્યુ 1 એટલે કે 1 into 1 1 આવશે. હવે fxx વર્ગ વાળા સ્ટેપમાં આવે 1/2 ફેક્ટોરિયલ x del by del x plus y del by del y હોલ સ્ક્વેર ઈ ટાઈપનું ફંક્શન હોય તો સ્ક્વેર નો શું રૂપ થાય પહેલા પદનો વર્ગ. આખું એક મગજમાં યાદ રાખો ને કે આ રીતના એનો પેલું એમ સિમ્પલ હોય fx વત્તા fy હોય પછી વર્ગ વાળું ફંક્શન હોય પછી ઘન વાળું પછી ચાર પર વાળો ઘન છે એટલે કે થર્ડ પાવર છે ને સૌથી હાઈએસ્ટ છે એની હાઈએસ્ટ ક્યારે પૂછાય નહીં હજુ મેં મારી લાઈફમાં એની હાઈએસ્ટ વાળો એક્સપાન્શન આવ્યું નથી. હા કરી શકાય બટન આવડી પણ જાય આરામથી કરી શકાય પરંતુ પૂછાય નહીં પેપરમાં એટલે. ઓકે તો હવે ફંક્શન ઓફ x નું ફરી વખત x ની સાપેક્ષે તો fx નું હતું ફરી વખત x ની સાપેક્ષે it means e પાવર x sin y એટલે fxx 0,0 is equal to શું આવશે 0 કારણ કે e પાવર 0 sin 0 0. દરરોજ લખો જ્યાં નવું સ્ટેપ હશે હું લખીશ બાકી તમે ડાયરેક્ટ લખો તો કોઈ માર્ક કટ નથી થવાનો. ઓકે તો ફંક્શન ઓફ xy
તો ફંક્શન નો x ની સાપેક્ષે હતું એનું y ની સાપેક્ષે e પાવર x sin y નું cos y ફંક્શન ઓફ xy મીન્સ 1 આવશે કારણ કે મેં અહીં તમને દર્શાવેલું છે ઓકે સેમ વસ્તુ આપણે જોઈએ f y y y2 આવે થોડું બાજુમાં લખજો ગુણાકારમાં થયો મારા અક્ષર એ રીતના મોટા કરું છું એટલે બાકી આ રીતના બાજુમાં લખજો ફંક્શન ઓફ xy xy આપણે કહીએ સોરી y y આપણે પહોંચ્યા છીએ તો y y function of y y y નું ડેરિવેટિવ પાર્શલ y નું એક વખત કરેલો છે e પાવર x આ cos y નું શું થાય માઈનસ sin y થાય it means f y y 0,0 is equal to okay e પાવર 0 minus sin 0 ની વેલ્યુ 0 આપે છે માઈનસ હોય કે પ્લસ આપણે વેલ્યુ ટોટલ શું આવવાની છે એટલે જે મલ્ટીપ્લિકેશન કરશો એ આન્સર શું આવશે 0 આવશે ઓકે આ થોડુંક ઉપર લખવાની જરૂર હતી કારણ કે નીચે દેખાશે નહીં તમને function of y y x y e power x cos y નું શું થાય minus sin y y point મૂકે 0,0 e power 0 minus sin 0 0 થવાનું છે ઓકે આ આપણે જે બે ઘાત સુધીનું એક્સપાન્શન કર્યું આપણે કેટલી ઘાત સુધીનું કરવાનું છે 3 ઘાત સુધીનું કરવાનું છે એકવાર આ હું હમણાં સાફ કરી નાખી જોઈ લે પડ્યો કે e power x sin y માં ફંક્શનમાં પહેલા મૂક્યું તો 0 આવે છે x ની સાપેક્ષે કર્યું તો e પાવર x નું e પાવર x ત્યારે વેલ્યુ 0 આવે છે y ની સાપેક્ષે કર્યું એટલે sin નું પાર્શિયલી ડેરિવેટિવ cos થાય it means cos 0 1 થાય એટલે 1 આપે છે f xx પણ 0 આપે છે f xy શું આપે છે 1 આપે છે and f yy શું આપે છે 0 ઓકે તો હવે આ વસ્તુ તમને આરામથી ગોખવાની નથી તમારે એક એક બબે લાઈન મૂકીને તમારે જ્યારે પેપરની વાત કરીએ તો એક એક બબે લાઈન મૂકીને આ બધી વસ્તુ મેળવવાની છે જે આપણે 4 વસ્તુ મેળવવાની બાકી છે પછી એને એક જે આપણે એક્સપાન્શન નો જે મેક્રોનિયન ફોર્મ્યુલા છે એમાં આપણે મૂકવાની છે બીજું કાય આપણે કરવાનું છે સિમ્પલ પાર્શિયલ ડેરિવેટિવ કરવાનું અને સીધું તમારે વેલ્યુ મૂકી દેવાનું છે ઓકે બહુ સિમ્પલ લાગશે તમે જેમ જેમ મેં તમને પહેલા કીધું જેમ કેમ એમ કરતા રહેશો ને એટલે આરામથી ચેપ્ટર ધીમે ધીમે ઈઝી લાગશે ઓકે બધા ચેપ્ટર ઈઝી લાગશે આ તો ઠીક છે આ તો ચેપ્ટર અને આ ચેપ્ટર આપણે અઘરું લીધેલું છે બીટા ગામા બાકી બધા યુનિટ આનાથી પણ સિમ્પલ છે આની જે બીટા ગામાની વાત કરો એન્ટીની પણ સિમ્પલ છે ને આવડી જાય હશે ઓકે વેક્ટર સ્પેસ એ તમારું મજા આવે ચેપ્ટર છે સાહેબે ચાલુ કરી દીધું છે ઘણી વખત સાહેબને કામ હોય તો હું તમારું વેક્ટર સ્પેસ ચાલુ કરી દઈશ ઓકે બહુ ઈઝી ચેપ્ટર છે કોઈ ચિંતા કરવાની જરૂર નથી ઈ પણ એક પ્રોપર્ટી ઉપર પાલન કરે છે વેક્ટર સ્પેસ એ પણ શું કરે અમુક જે 5 પ્રોપર્ટી હોય કે ભાઈ ઘણી વાર આ વખતે તમે આવો ડિનોટ કરતા હશો એવું બધું સંજ્ઞા જે આવશે તો એ કોની વસ્તુ ઉપર આધાર રાખે છે 5 એની જે પ્રોપર્ટી હોય જેના બાઇનરી ઓપરેશન હોય એ યાદ રાખો એટલે આરામથી તમને વેક્ટર સ્પેસ સમજાઈ જેવું છે ઓકે તો હવે મારે અહીંયાથી આગળ જોવાનું છે હું આ 3 સ્ટેપ રાખીશ કારણ કે મારે આનો ઉપયોગ થશે ચાલો હવે 3 ઘાતમાં x નો ઘન ઇટ મીન્સ f x x x તો બે વખત ડેરિવેટિવ ફેર ઇન કેસ આ સાફ થઈ ગયો એટલે ખબર ના હોય તમને તો તમે અહીંથી કરી શકો 3 વખત કરી શકો એમાં કઈ નવી વસ્તુ નથી કે આ જ હોવું જોઈએ એમાં કઈ બહુ ચિંતા નહીં કરવાની અહીંથી કરીએ કે f x x આનો ફરી વખત e પાવર x sin y ખાસ ધ્યાન રાખજો ઉતાવળમાં ગુણાકારનો નિયમ ન થઈ જાય આ કેવું છે પાર્શિયલ ડેરિવેટિવ છે પાર્શિયલ ડેરિવેટિવ શું કરે છે કે પાર્શિયલ ડેરિવેટિવમાં તમારે ફક્ત ને ફક્ત શું કરવાનું હોય છે જેની રિસ્પેક્ટમાં હોય ડેરિવેટિવ એનું જ આપણે વિચારવાનું બાકીનું બધું કેવું છે કોન્સ્ટન્ટ ઇટ મીન્સ f x x x 0,0 આન્સર શું આવશે 0 કારણ કે sin 0 શું થવાનું 0 થવાનું છે ઓકે હવે f x x નો વર્ગ into y તમે ખ્યાલ હોય 3 ટાઈમ x નો વર્ગ y ઇટ મીન્સ f x x y આવશે એટલે f x x નો y ની સાપેક્ષે e પાવર x sin નો શું થઈ જાય cos y થઈ જાય એટલે કે શું આવશે f x x y 0,0 ની વેલ્યુ cos 01 e પાવર 01 ઇટ મીન્સ 1 આવશે ઓકે 0,0 આગળ પોઈન્ટ કેવો આવશે 1 0 2 1 એવા સિમ્પલી પોઈન્ટ આવશે ઇન કેસ અહીં કોએફિશિયન્ટ 2 હોય તો અહીં જવાબ 0 આવે અહીં 2 હોય તો અહીં 2 આવે બહુ સિમ્પલ રીતના જ્યારે બીજો કોઈ પોઈન્ટ આપેલો હશે ત્યારે તમારે થોડું ધ્યાન આપવું પડશે
હવે આવશે f આ રીતનું બનશે xy² બનશે શું બનશે xy² બને it means xy એટલે કે કઈ રીતના xy થઈ ગયું છે મારે હા xy થઈ ગયું છે એનું ફરી વખત y ની સાપેક્ષે તો xy છે એનો જવાબ શું છે e⁻x cos y નું -sin y ભલે ને -sin y હોય આપણે તો શું આવશે sin y 0 વેલ્યુ આપે છે એટલે કે આન્સર શું આવશે 0 આવશે આન્સર શું આવશે તમારો 0 sin y ની વેલ્યુ શું થાય 0 થાય અને લાસ્ટ સ્ટેપ y cube it means f y sorry x comma y okay f y પછી કેમ એવું થાય છે આમ તો છે ને મગજ બીજે થોડુંક ચાલે છે આગળનો સ્ટેપ હું વિચારું છું એમાં મારે ભૂલ પડે છે સોરી y નો y ની સાપેક્ષે e⁻x sin y છે it means sin y નો cos y ઓગળું નાની વસ્તુ તમારે ધ્યાન આપવાની છે ક્યારે માઈનસ આવે ક્યારે પ્લસ કારણ કે એક્સપાન્શન માં એ જ વસ્તુ આમાં મેઈન કરશે તો e⁻0 cos 0 cos 0 1 into 1 એટલે -1 આવશે શું વેલ્યુ આવશે -1 ચાલો આ તમારા એક્સપાન્શન ની જે ફોર્મ્યુલા આપણે વાપરવાનું 10 માર્ક નું જે એક્ઝામ્પલ છે એમાંનું આપણે બેઝિક વસ્તુ કરી નાખી શું આવશે અહીંયા -1 ઓકે શું આવશે -1 હવે આપણે આને આપણી જે એક્સપાન્શન જે મેક્લોરિયન સિરીઝ છે એમાં આપણે વેલ્યુ મૂકી દેવાની છે તો હું આ સાઈડમાં ઘણી ખોટી વેલ્યુ લઈ નાખું છું xxx શું આવે છે xxx 0 આવશે fxx y શું આવે છે 1 આવશે fx y શું આવે છે 0 આવશે fy y ઓકે એટલે મારે ફરી વખત ડેરિવેટિવ કરવું ઓકે આ સાફ કરી નાખીશ એટલે જરૂર પડશે મારે અને આ બધા જે છે એ અનનોન એક્સરસાઇઝ ના છે કોઈ સોલ્વ કરેલા એક્ઝામ્પલ નથી અને આન્સર ખાલી મારે કર્યો એટલે એવું ના ચિંતા કરતા કે સાહેબ ચોપડીમાંથી જોઈ ભણાવે છે કે એવી કોઈ ચિંતા તમારે કરવાની નથી તમે સમજાય જાય એ વસ્તુ મેઇન છે બાકી આ એક્સરસાઇઝ જે અનનોન હોય એમાં ખાલી રકમ જો એને આન્સર આપેલો હોય આપણે આન્સર લાવી દેવાનો હોય ઓકે આનો આન્સર ચેક કરી જો નો આવશે તો આપણે એક ભૂલ હશે આપણે નહીં આપણે મારી ભૂલ હશે સોરી ઓકે using Maclaurin હું એકવાર સ્પેલિંગ જોઈ દઉં કારણ કે મેક્લોરિયન ના સ્પેલિંગમાં મને દર વખતે ભૂલ પડે છે ઓકે એક એ ભૂલ લ્યો ઓકે using Maclaurin series we get function of x, y આપણે એક વખત Maclaurin series લખી નાખીએ જેથી ઈઝી પડે ઓકે મેક્લોરિન સિરીઝ શું છે ફંક્શન ઓફ 0,0 પ્લસ 1/1 ફેક્ટોરિયલ x fx 0,0 પ્લસ y fy 0,0 પ્લસ 1/2 ફેક્ટોરિયલ x² ફંક્શન ઓફ xx 0,0 પ્લસ 2xy ફંક્શન ઓફ xy 0,0 પ્લસ y² ફંક્શન ઓફ yy 0,0 ખાસ ભૂલાય નહીં આગળ તમારે શું લખવાનું છે જે ફેક્ટોરિયલ આવે છે ભૂલાઈ જશે તો એનો માર્ક ઈ જ મેઈન વસ્તુ છે એટલે એમાં માર્ક કટ નોટ આવે છે 1/3 ફેક્ટોરિયલ પહેલા પરનો ઘન x ઘન fxx 0,0 જો તમારે fxx ન લખવો હોય તો તમે આમ પણ લખી શકો એમાં કોઈ ખોટું નથી fx નો ઘન એમ પણ લખી શકો છો પરંતુ હું આ રીતના દેવ કરું 3x² y ફંક્શન ઓફ xxy પ્લસ 3xy² function of xyy and last one y cube function of yy ઓકે તો આ રીતના આપણી એક્સપાન્શન થાય છે હવે તમને શું કીધેલું છે 3 પાવર સુધી આપણે એક્સપાન્શન દેખાડવાનું છે પ્લસ એ આપણે શું કરી નાખશું and so on હવે આપણે આમાં કિંમત મૂકી દઈએ એટલે આપણો આન્સર આવી જશે ઓકે તો ફંક્શન ઓફ xy શું છે રકમ શું હતી
e પાવર x sin y ab. ચાલો હવે e પાવર પેલા ફંક્શન 0 0 મૂક્યો, તમારે કે સ્ક્રીનશોટ હોય એમાંથી જોઈ લેવાનો. 0 0 મૂકે sin 0 0 થાય એટલે આ વેલ્યુ આવશે 0 પ્લસ 1 બાય 1 ફેક્ટોરિયલ x into fx. fx એટલે e પાવર x નો e પાવર x થશે, sin y સેમ વસ્તુ હશે એટલે આન્સર આવશે 0. y y ની સાપેક્ષે cos y નું મૂલ્ય 1 થશે એટલે અહીંયા 1 આવશે પ્લસ 1 બાય 2 ફેક્ટોરિયલ x સ્ક્વેર. ફંક્શન નો 2 ટાઈમ x ની સાપેક્ષે it means 0 આવશે 2xy એટલે કે ફંક્શન નો x ની સાપેક્ષે થઈ જાય એટલે e પાવર x અને sin નો એટલે cos y શું આવશે 1 આવશે. પછી y સ્ક્વેર it means ફંક્શન નો sin y નો cos y નો માઈનસ sin y, પરંતુ વેલ્યુ મૂકશો એટલે એ વેલ્યુ શું આવશે 0 આવશે. ઓકે પ્લસ 1 બાય 3 ફેક્ટોરિયલ x ક્યુબ. 3 ટાઈમ x ક્યુબ વેલ્યુ શું આવશે 0 આવશે. 3x square y it means ફંક્શન નો x ની સાપેક્ષે એટલે e પાવર x અને sin નો cos y it means 1 આવશે. તો અહીં મેં લખેલું છે, ચિંતા ના કરો, અહીં લખેલું છે, મને જોઈ પણ મૂકીએ. પણ ફંક્શન નો x ની સાપેક્ષે એટલે e પાવર x પછી બે વખત y ની સાપેક્ષે it means sin y નો cos y minus sin y, પરંતુ વેલ્યુ શું આવશે 0 આવશે. and 3 ટાઈમ y ની સાપેક્ષે એટલે કે sin y નો cos y નો minus sin y નો પછી cos y it means y મૂકશું કે -1 પ્લસ this. ના સમજે તો અહીં મેં લખેલું છે, એમાંથી તમે કોપી કરી શકો છો. બાકી તમે મોડે કરી નાખો કે આ રીતના કહેવા માંગે છે તો બહુ ઈઝી લાગશે. ચલો હવે આનો આપણે સારું રૂપ આપી દીધી. હવે આપણે એક સ્ટેપ લખી નાખીએ, પાછું હું આ સાફ કરું છું, તમે જોઈ લેજો. ઓકે ચાલો. Therefore e power x sin y up to 3 degree ઉપર આપણે કરવાનું છે. આ 0 1 by 1 એટલે 1 આવશે, આ 0 plus y એટલે y આવશે પ્લસ 1 by 2 1 છે 1 બે ફેક્ટોરિયલ એટલે કેટલો આવશે 2 x ના સ્ક્વેર નું 0 2xy y ના સ્ક્વેર નું 0 પ્લસ 1 by 3 ફેક્ટોરિયલ એટલે કે 3 2 ને શું થશે 6 3 into 2 into 1. ઓકે x ક્યુબ નું વેલ્યુ શું આવશે 3 into 2 into 1 x ક્યુબ ની વેલ્યુ 0 પ્લસ 3x સ્ક્વેર y આ 0 માઈનસ y નો ક્યુબ પ્લસ so on. ઓકે જે સ્ટેપ લખીએ e પાવર x sin y is equal to y plus xy. બે કેન્સલ પ્લસ 6 વડે 3 2 ને 6 અંદર જશે એટલે x સ્ક્વેર y અને હારે ગુણાકાર આવશે તો છેદમાં શું આવશે 2, અથવા આપણે આમ લખીએ તો પણ સારું લાગે 1/2 x સ્ક્વેર y માઈનસ 1/6 y નો ક્યુબ પ્લસ so on. ઓકે હવે જવાબ ચેક કરી લો સાચો આવે છે કે નહીં. તો જવાબ એવો છે y plus xy plus 1/2 x નો વર્ગ y minus 1/6 y ક્યુબ. ઓકે 100% આપણો એક્ઝેક્ટ જવાબ સાચો છે. કોઈ પણ જગ્યાએ પ્લસ માઈનસ ની કોઈની ભૂલ નથી, એટલે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. ઓકે નાની નાની વસ્તુનું ધ્યાન આપેલું હોય ત્યાંથી શું કરું છું એ વસ્તુ તો આરામથી તમે સિરીઝ મેળવી શકો. આપણે અહીં કીધું કે વિકેટ આ અને એક્સપાન્શન મળે છે. બહુ સિમ્પલ એક્ઝામ્પલ હતો, ખાસ કરીને સમજાવવો પડે એટલે મારે લાંબુ લખ કરીને સમજાવવું પડે. બાકી તમને કેવું આ વસ્તુ 5 મિનિટમાં એક્ઝામ્પલ સોલ્વ થઈ જાય. આવડતો એટલે ફટાફટ તમારે બુકમાં કરવા મળે. તમે એક વસ્તુ વિચાર 7 માર્કનો એક્ઝામ્પલ હોય એટલે કે તમારો જે સેશન હોય 14 માર્કનો એને તમારે 30 મિનિટ આપવાનું હોય. કેટલા મિનિટ આપવાનું હોય 30 મિનિટ. તો 7 5 2 છે તો આ દાખલો કેટલા મિનિટમાં ગણાઈ જવો જોઈએ 15 મિનિટમાં એક્ઝામ્પલ સોલ્વ થઈ જવો જોઈએ. તો આ મોર 6-7 મિનિટનો છે. આપણે હાઉસ શાંતિથી ડેકોરેશન કરીને પેન્સિલ વાપરીને બોક્સ કરીને બધું મસ્ત સજાવી લખો તોય 10 મિનિટ થાય. વડીલોની મેક્સિમમ 12 મિનિટ થયું. ઓકે તોય તમારે 3 મિનિટ પડી. એક્ઝામ્પલ આવડવું જોઈએ મેઇન વસ્તુ. પેપરમાં જ્યારે આવડતું હશે ને ખાસ કરીને હવે જૂની બેચના જે ટીવાય ના સ્ટુડન્ટ છે એમાં અમુક જે યુનિક સ્ટુડન્ટ હતા એ બધાને તમે નહીં માનશો 3 કલાકનું છે કે 2.5 કલાકનું પેપર હોય એ મોસ્ટ ઓફલી 45 મિનિટ વહેલા લખી બહાર નીકળતા. આવડતું હોય એટલે વહેલું પૂરું થાય, ન આવડતું હોય તો વસ્તુ અલગ છે. બાકી આવડતું હોય તો 40 થી 45 મિનિટ વહેલા. અને માર્કે એવા આવે થાય તમારે લાસ્ટ પેપરમાં 62 આવેલા હતા 70 માંથી. ઓકે અહીં
કોલેજના માર્ક આપણે એડ કરવાની વાત નથી થતી, ફક્ત યુનિવર્સિટીનું જે પેપર હોય 70 માર્કનું એમાં 62 માર્ક થાય છે. તો તમારામાં પાછા 65 ની આશા રાખી આવે છે કે નહીં આપણે જોયું. ઓકે, અત્યાર સુધી શું હોય, બધા કમ્બાઈન મેથ્સ હોય કે બેઝિક બધું મેથ્સ પહેલા શેમાં આવે. હવે પોતાનું સબ્જેક્ટ ઉપર આપણે વધારે ડિટેલમાં જવાનું એટલે તમને ગમતા મેથ્સ આવે. ચાલો હજી એક આપણે એક્ઝામ્પલ જોઈએ કે કઈ રીતના સોલ્વ થાય છે અને કઈ રીતના એનો આન્સર આવે છે. ઓકે, પણ આમ તો છે ને આજે એક જ લેક્ચર રાખવાની જરૂર છે, એક જ એક્ઝામ્પલ આપણે રાખશું કારણ કે મારે પણ આજ થોડું કામ છે તમારું કોલેજનું છે તો હું એની ઉપર પહેલા કરીશ. આજે આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ રાખીએ, પરંતુ એક એક્ઝામ્પલ હોમવર્કમાં હાલ આજ નથી આપવો. આજે પહેલો લેક્ચર હતો અને હજી તમે નાના છો આ યાદ રાખજો, મારી માટે તમે હંમેશા નાના જ રહેવાના છે. પરંતુ મને ઈચ્છા છે કે એક્ઝામ્પલ આપું હોમવર્કમાં, સિમ્પલ એક્ઝામ્પલ આપું. ચાલો આપણે e પાવર x sin x સોલ્વ કર્યો છે ને, આપણે એક સિમ્પલ એક્ઝામ્પલ આપીએ e પાવર xy આપીએ. આપણે જવાબ દઈએ. expand e power xy in power of x and y. હું મેન્શન નથી કરતો કેટલી પાવર સુધી, આપણે કેટલી પાવર સુધી એક્ઝામ્પલ કરવાનો છે, 2 પાવર સુધી તમારે એક્ઝામ્પલ સોલ્વ કરવાનો છે. ઓકે, હું તમને ફટાફટ એક વસ્તુ કહી દેવા માંગી એટલે તમારે ખાલી મને કિંમત મૂકીને આન્સર શું આવે છે કહેવાનો છે. ફંક્શન ઓફ xy એની આવશે xy. ઓકે, ફંક્શન ઓફ x ની વેલ્યુ શું આવશે, x ની સાપેક્ષે ડેરિવેટિવ એટલે ખાસ યાદ રાખજો e પાવર 2x નું ડેરિવેટિવ શું થાય, e પાવર 2x અને સહગુણક હોય જે કોએફિશિયન્ટ હોય એ ક્યાં આવશે, મલ્ટીપ્લિકેશનમાં આવશે. તો અહીં ખાસ વિચારવા જેવું છે કે x ની સાપેક્ષે પાર્શિયલ ડેરિવેટિવ કરો ત્યારે y કોન્સ્ટન્ટ છે એટલે કે સહગુણક કહેવાય. સહગુણક ક્યારે આવશે, બાજુમાં આવશે. શું આવશે, સહગુણક શું આવશે, બાજુમાં આવશે. ફંક્શન ઓફ y કરીએ તો y મેઇન વેરિયેબલ છે તો x કેવું થઈ ગયું, તમારું x કેવું થઈ ગયું, કોન્સ્ટન્ટ થઈ ગયું. તો અહીંયા y ની સાપેક્ષે છે એટલે કે y નો સહગુણક x ક્યાં આવશે, બાજુમાં. fxx ની વાત કરો, xx ની વાત કરીએ તો શું આવશે, ફરી વખત x ની સાપેક્ષે તો e પાવર xy નું e પાવર x આ તો કોન્સ્ટન્ટ કર્યું છે તો પાછો x નો સહગુણક બાજુમાં આવશે એટલે શું થશે, y સ્ક્વેર થશે. ઓકે, એન્ડ પછી આવશે આપણો ફંક્શન ઓફ xy. ફંક્શન ઓફ xy x નો y ની સાપેક્ષે y ધ્યાન આપજો e પાવર xy y બાજુમાં પડ્યું છે. હવે ફંક્શન ઓફ x નો હવે y ની સાપેક્ષે એટલે y મેઇન થઈ ગયો, x વેરિયેબલ એટલે ગુણાકારમાં શું આવશે, x આવશે. એન્ડ ફંક્શન ઓફ y નું 2 વખત y ની સાપેક્ષે એટલે કે એક વખત હતું ફરી વખત e પાવર xy. ઓકે, y નો સહગુણક કોન્સ્ટન્ટ એટલે x નો વર્ગ. પરંતુ હવે જો તમે આ એક્ઝામ્પલ મેક્લરિયન મુજબ કરશો તો તમે 0 મૂકશો તો બધી વસ્તુ 0 આવશે. ઓકે, તો હવે આપણે આને એક નવો પોઈન્ટ આપી દઈએ in power of xy at point 1,1. ઓકે, આ તમને એક્ઝામ્પલ મેં તમને સોલ્વ કરવા આપેલો છે. કેટલા કયા પોઈન્ટ આગળ તમે ફાઇન્ડ આઉટ કરવાની વેલ્યુ 1,1 આગળ આની વેલ્યુ ફાઇન્ડ આઉટ કરવાની છે. આ ધ્યાન રાખજો 1,1 એટલે કે x ની વેલ્યુ 1 મૂકવાની છે, y ની વેલ્યુ 1 મૂકવાની છે. તમારે બે સ્ટેપ સુધી સોલ્વ કરવાનો છે. હવે અમે બધું બનાવી દે 1 1 મૂકો એટલે 1 1 એટલે કે જવાબ શું આવશે, e આવશે. શું આવશે, જવાબ e આવશે તમારો ને e બધામાં આવશે, યાદ રાખજો. અહીં શું આવશે 1 1 એટલે e આવશે, અહીં 1 આવશે, અહીં 1 આવશે. તો એ રીતના તમારે ફક્ત જે વેલ્યુ આવતું એ તમારે મૂકવાની છે. ઓકે, કેટલા પોઈન્ટ આગળ છે 1,1 આગળ તમારે વેલ્યુ મેળવવાની છે. બહુ સિમ્પલ રીતના તમને ખ્યાલ પડી જવો જોઈએ કઈ રીતના આને વેલ્યુ મૂકશો તો શું આવશે, પ્લસ ડેશ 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 તમે લખજો. ઓકે, હું સિમ્પલ રીતના કીધું કે આનો જવાબ e પછી જે બ્રેકેટમાં એક સિરીઝ બનશે, બ્રેકેટ છે ને એ સિરીઝ બનશે
કઈ સિરીઝ બનશે? સમાંતર શ્રેણી જેવી કે સમકોણ એવી તો નથી કહેતો, પણ અમુક ડિફરન્સ વાળી સિરીઝ બનશે. એ તમારે ખાલી મને કહેવાનું છે. ઓકે, આ એક્ઝામ્પલ બીજી રીતના પણ સોલ્વ કરી શકાય, પરંતુ આ મેં તમને મારી રીતના આ રીતના 1,1 આગળ તમને સોલ્વ કરવા આપેલો છે. ઓકે, આની ખાલી તમારે પોઈન્ટ મૂકી મને આન્સર કહેવાનો છે. તો આ રીતના આપણે એક્સપાન્શન સિરીઝના એક્ઝામ્પલ સોલ્વ કરી શકીએ છીએ. ઓકે, સિમ્પલ રીતના મેં તમને કીધું. ઓકે, તો અહીં 1,1 મૂકશો એટલે આન્સર તમને આરામથી આવી જશે. ઈ કાઉસમાં જે વેલ્યુ આવતું હોય ટોટલ બનાવવાનો ન કરી નાખતા, કારણ કે ઇન્ફાઇનાઇટ સુધી આ સિરીઝ જતી હોય. ઓકે, તો આ રીતના આપણે તમે આ એક્ઝામ્પલ સોલ્વ કરજો. પછી ડન કરવાને આવો સિમ્પલ એક્ઝામ્પલ પૂછાય નહીં, પરંતુ આ પ્રેક્ટિસ થાય એની માટે હું તમને ગણાવું. આજે એક જ એક્ઝામ્પલ ગણાવીશ. ઓલો એક્ઝામ્પલ 3 પાવર સુધી અને સમજવા જેવો તો ખાસ જોઈ લેજો. કાલથી હું તમને હવે નેક્સ્ટ લેક્ચર ત્યારે આપણે હશે મેબી મને એક્ઝેક્ટ ડેટ યાદ નથી, કારણ કે ટીવાયના 4 પેપર આમ તો 3 પેપર છે એટલે ખ્યાલ નથી કયા દિવસે કયો હોય છે. સવારે ટાઈમ ટેબલમાં જોઈએ કે ભાઈ આજે આ ભણાવવાનો છે એટલે આપણે ભણાવી દઈએ છીએ, પરંતુ ખ્યાલ ઓછો હોય કઈ તારીખે કર્યું. આપણે એમાં એ વસ્તુ નથી, આપણે તો પોઈન્ટ સમજાવી જવો જોઈએ, એ વસ્તુ મેં છે. ઓકે, તો હવે નેક્સ્ટ લેક્ચરમાં હું 2 કે 3 એક્ઝામ્પલ સોલ્વ કરીશ. થોડાક યુનિક એક્ઝામ્પલ લેશું. ઘણા બધા ટાઈપના હોય છે. e પાવર x ની હારે sin હોય, ઘણા બધા ફંક્શન હોય છે. ઓકે, તો એ હું તમને એક્ઝામ્પલ ગણાવીશ આ ટાઈપના. પછી જે બીજી 2-3 ટાઈપના છે એમાં ઠીક છે રિપીટ થાય છે. મોસ્ટ ઓફ આ ટાઈપના એક્ઝામ્પલ બહુ રિપીટ થાય છે. 0,0 આગળ જોઈ બનેલા સુધી 1,1 2,1 એવું પેપરમાં હજી વખત એક પણ વખત પૂછાનો નથી. મોસ્ટ ઓફલી મેક્યુલર મુજબ 0,0 આગળ પૂછાય છે. ઓકે, તો હવે આપણે બીજું કાંઈ નહીં, આજ તમે ખાલી એક જ એક્ઝામ્પલ સોલ્વ કરશો. ઓકે, બહુ સ્પીડમાં આપણે જવાની જરૂર નથી, આરામથી સમજાઈ જાય એવું છે. ટોપિક આ જેવું પૂરું થાય છે 2 લેક્ચર આની ઉપર બનાવીશ તો ડાયરેક્ટ હું સીધો તમારું બીટા એન્ડ ગામા ફંક્શન સ્ટાર્ટ કરી દઈશ. ઓકે, થોડું અઘરું અને લાંબુ છે, પરંતુ બધાની કમ્પેરમાં અઘરું પણ છે. પછી પહેલું બીજું ત્રીજું ચેપ્ટર મને પૂરું કરતા વાર લાગશે નહીં, આરામથી પૂરું થઈ જશે, કારણ કે પાર્સલ ડેરિવેટિવ પર કામ કરશો. ઓકે, તો આજે એટલો રાખીએ. ન સમજાય પૂછી લેજો. થેન્ક યુ.